નમસ્કાર દર્શક મિત્રો, ત્રવાડી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. ડાયનામિક મેમરી એલોકેશન અને ડીએલોકેશન મેમરીની અંદર તમારું ચોથું ફંક્શન આવે છે ફ્રી ફંક્શન. નામ ઉપરથી જ તમને આઈડિયા આવી જાય કે કાંઈક ફ્રી કરવાનું કામ કરતું હશે. મેલોક અને કેલોક ફંક્શનનો યુઝ કર્યો મેમરીના બ્લોક છે એ અલોકેટ કરવા માટે. એ બ્લોકને મારે એની અંદરથી મારે અમુક વસ્તુ મારે ફ્રી કરવી હોય, ખાલી કરવી હોય, ત્યારે મારે આ ફંક્શનનો છે એ યુઝ થશે. કે જે વસ્તુ ખુરશી ઉપર આપણે માની લો બેઠા હોય તો ઊભું થઈને ખુરશી તો અમુક સમય ખાલી કરવી જ પડે. એમ એસટીમાં આપણે રિઝર્વેશન કર્યું હોય, સીટ ઉપર બેસી ગયા ને આપણી જગ્યા જ્યાં પહોંચવાનું ત્યાં પહોંચી ગયા તો સીટ તો ખાલી કરવી જ પડે, બરોબર છે. એટલે એ રીતના તમે આ એક્ઝામ્પલ છે ફ્રી ફંક્શન, એ તમે યાદ રાખી શકો. આપણે જોઈએ એની અંદર કે મેમરી ઓક્યુપાઈડ બાય malloc ઓર calloc ફંક્શન મસ્ટ બી રિલીઝડ બાય ધ કોલિંગ ફંક્શન. બરોબર, અહીંયા હું એક વસ્તુ લખતા ભૂલી ગયો છું કે શું કરશે, મેમરી છે એ રિલીઝ કરી દેશે તમારું ફ્રી ફંક્શન. અને આ એની બેઝિક સિન્ટેક્સ છે, ફ્રી અને આ રીતના કાઉન્ટ્સ. ટૂંકમાં મેઇન વસ્તુ શું યાદ રાખવાની કે કેલોક અને મેલોક ફંક્શનની અંદર જે કાંઈ મેમરી છે એ બ્લોક ઓક્યુપાઈડ થયા છે અને ફ્રી કરવાનું કામ કરશે. આ તમારું ફ્રી ફંક્શન. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલ પર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. કમ્પ્યુટર રિલેટેડ કાંઈ પણ નવું જાણવાની ઈચ્છા હોય તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.